હેલો સ્ટુડન્ટ્સ, કેમ છો? મજામાં? તમે આ પહેલાંનું આપણું જે રીડ 5 ધ એન્ડ્સ, એની ગ્લોસરી મેં તમને કરવાની કહી હતી અને ત્યારબાદ થોડું આપણે પાઠનું એક્સપ્લેનેશન પણ કર્યું હતું, એ તમે બરાબર સમજી લીધું હશે, વાંચી લીધું હશે. આ રીડ 1 5th યુનિટ ધ એન્ડ્સ, આજે 4th તારીખ છે જુલાઈ મહિનાની, અને આગળ વધીએ, આપણે પાઠને આગળ વધારીએ. મેં તમને અગાઉ કહ્યું એમ તમારે ગ્લોસરી બરાબર પાકી કરવાની છે. શોર્ટ નોટ અને ક્વેશ્ચન આન્સરની દ્રષ્ટિએ પણ આ પાઠ અગત્યનો છે. કદાચ તમને ક્લાસમાં મેં આની શોર્ટ નોટ લખાવી દીધી છે, નહીં લખાવી હોય તો એ તમને લખાવી દઈશ અથવા મોકલી દઈશ. કાંઈ પણ ક્વેરી હોય તો તમે આપણો 63 વાળો વોટ્સએપ નંબર છે એમાં તમે જરૂરથી તમારી ક્વેરી, તમારા ક્વેશ્ચન્સ લખજો. કાંઈ તમારે કન્ફ્યુઝન હોય તો એ પણ તમે કહી શકો છો. લાસ્ટ લેક્ચરની અંદર આપણે જોયું હતું કે કીડીઓનું એક એવું બિહેવિયર વૈજ્ઞાનિકોએ એક સ્ટડીમાં નોંધ્યું હતું કે અ નંબર ઓફ એન્ટ્સ, ઘણી બધી કીડીઓ છે એ ખાડામાં હતી, જ્યાં એ લોકોએ શું કિલ કર્યું હતું, શું માર્યું હતું, યાદ છે તમને? થોડી ફ્લાઇઝ અને ઇન્સેક્ટ્સ, આ તમારે યાદ રાખવાનું છે. દે હેડ કિલ્ડ સમ ફ્લાઇઝ અને ઇન્સેક્ટ્સ પોતાના સેના માટે, ફૂડ માટે. હવે જે કીડીઓ છે એ નાના નાના ટુકડાઓ ઇન્સેક્ટ્સના એ ખેંચીને ઉપર લઈ જતી હતી, એ બહુ આર્ડિયસ વર્ક હતું. આ વર્ડ પણ આપણે ગયા લેક્ચરની અંદર સમજ્યા હતા. અઘરું કામ હતું, સહેલું કામ હતું નહીં. શું કામ એ કામ અઘરું હતું? વાય વોઝ ઇટ એન આર્ડિયસ વર્ક ફોર ધેમ? તો એનું કારણ એ છે કે ધ સાઇડ્સ ઓફ ધ પીટ વેર સ્ટીપ કન્સિડરિંગ ધ સાઇઝ ઓફ ધ એન્ડ્સ. આટલું આપણે કર્યા હતા. સોરી, આગળ વધીએ. હવે એ લોકોનું કામ આગળ વધી ગયું અને કેટલીક કીડીઓએ આગળ જઈ અને નાનકડા રસ જે ટુકડાઓ હતા, રેતીના કણ હતા, એ દૂર કર્યા અને કેટલીક કીડીઓ પોતે એવી રીતે ઊભી થઈ ગઈ એટ સમ પોઈન્ટ્સ વેર ઇટ વોઝ ડિફિકલ્ટ ટુ ગેટ ફૂટહોલ્ડ. એને ફૂટહોલ્ડ નહોતા મળતા, ત્યાં કેટલીક કીડીઓ એવી રીતે ઊભી ગઈ કે એ પોતે જ જે કીડીઓ લોર્ડ્સ લઈને આવી રહી હતી એના માટે ફૂટહોલ્ડ બની જાય અને એ બીજી કીડીઓ જેની પાસે વજન હતું એ એના ઉપર થઈ અને ઘરે પોતે એન્ટ હિલ તરફ આવી જાય. નિયર ધ ટોપ ઓફ ધ પીટ હાવેવર ધેર વોઝ અ સ્મોલ પાર્ટ ઓફ વે વિચ વોઝ કમ્પ્લીટલી સ્મૂધ એન્ડ સ્ટીપ. જરા ફરીથી જોઈએ. નિયર ધ ટોપ ઓફ ધ પીટ, હવે એમ કરતાં કરતાં બીચાકડા એ લોકો ખાડાના ટોપ પાસે આવી ગયા, પણ અ સ્મોલ પાર્ટ ઓફ ધ વે, રસ્તાનો એક નાનકડો ભાગ એ કેવો હતો? વિચ વોઝ કમ્પ્લીટલી સ્મૂધ એન્ડ સ્ટીપ, એકદમ સ્મૂધ હતો, સ્ટીપ હતો, એટલે કીડીઓ ત્યાં આગળ વધવું એના માટે ઇમ્પોસિબલ હતું. હિયર ધેર વર નો ફૂટહોલ્ડ્સ, ત્યાં એક પણ ફૂટહોલ્ડ્સ હતા નહીં. ધ એન્ડ્સ કેમ અપ ટુ ધીસ પોઈન્ટ્સ એન્ડ ધેર their progress stopped. બે ધેરના સરસ ઉપયોગ છે, તમે જોઈ શકો છો. એક તો ધેર એટલે ત્યાં પહોંચીને, their progress એટલે એ લોકોની પ્રગતિ, stopped એટલે અટકી ગઈ. જે જગ્યા ઉપર, સોરી, જે જગ્યા ઉપર એકદમ ઢાળ હતું, સ્મૂધ હતું, ત્યાં એક પણ ફૂટહોલ્ડ નહોતા એટલે એ લોકોની પ્રગતિ, એની પ્રોગ્રેસ અટકી ગઈ. ઇટ સીમ્ડ ધેટ આફ્ટર ઓલ ધે હેડ બીન ડિફીટેડ. હેડ બીન ડિફીટેડ એ પેસિવ વોઇસ છે. સમવન હેડ ડિફીટેડ એ એક્ટિવ વોઇસ છે. પણ એનું પેસિવ કરતી વખતે આપણી પાસે બે પાસ્ટ પાર્ટિસિપલ જોઈએ. આપણે ક્લાસમાં એની ખૂબ પ્રેક્ટિસ કરી છે. બીન એક આપણી પાસે પ્રેઝન્ટ પાર્ટિસિપલ, આપણે બહારથી લઈને લગાડવું પડશે, અને એક ડિફીટેડ તો આપણી પાસે છે જ, એટલે પેસિવ વોઇસ શું થયું? ધે હેડ બીન ડિફીટેડ, તેઓને કોઈ પરિસ્થિતિએ જાણે કે હરાવી દીધા એવું લાગતું હતું. ઓફ ધ મેની એન્ડ્સ વિચ ટ્રાઈડ ટુ ક્લાઇમ્બ ધીસ પાર્ટ, ઓનલી વન રીચ્ડ ધ ટોપ. ઓફ ધ મેની આન્ટ્સ, ઘણી બધી કીડીઓ હતી એમાંથી એક કીડી છે એ ઉપર પહોંચી ગઈ.
This one was immediately met by a number of ants from the anthill. અને આ કીડીઓ a number of ants from anthill. Anthill ઉપરથી number of એટલે many આપણે કરી ગયા છીએ આગળના પેરેગ્રાફમાં. તો ઘણી બધી કીડીઓ એન્ટહિલની અંદર એમને મળી. ટુ વોમ ઇટ કન્વેડ અ મેસેજ. ઇટ કન્વેડ અ મેસેજ સિમ્પલ પાસ્ટ ટેન્સ એક્ટિવ વોઇસ. પેસિવ કરીએ અ મેસેજ વોઝ કન્વેઈડ બાય ઇટ. વોઝ કન્વેઈડ એ સિમ્પલ પાસ્ટ ટેન્સનું પેસિવ વોઇસ થશે. ટુ વોમ ઇટ કન્વેઈડ અ મેસેજ. અને એ નંબર ઓફ એન્ટ્સ જે ત્યાં હતી એમને એણે પોતે મેસેજ કન્વે કર્યો. એન્ડ નાવ એન અમેઝિંગ થિંગ હેપન્ડ. એક અદ્ભુત ઘટના બની. અમેઝિંગ એટલે અદ્ભુત. હેપન એટલે બનવું. એનું પાસ્ટ ટેન્સ સિમ્પલ પાસ્ટ ટેન્સ હેપન. ધ એન્ટ્સ એટ ધ ટોપ બિગેન ક્લાઇમ્બિંગ ડાઉન ઇન ટુ ધ પીટ બેકવર્ડ. બેકવર્ડ અપવર્ડ એટલે ઉપર. એનો ઓપોઝિટ શું થશે? બેકવર્ડ. જે કીડીઓ ટોપ ઉપર હતી એ ખાડાની અંદર ઉતરવા લાગી. ખાડાની અંદર નીચે બેકવર્ડ અંદર આવવા લાગી. ઈચ હોલ્ડિંગ ધ ટેઇલ એન્ડ ઓફ અનધર એન્ટ ઇન ફ્રન્ટ. અને દરેક કીડીએ પોતેની આગળની જે કીડી હતી, ફ્રન્ટની જે કીડી હતી, એનો ટેઇલ એન્ડ. ટેઇલ એટલે પૂંછડી. આગળની કીડીની પૂંછડી પકડી અને એ બધી જ કીડીઓ ખાડામાં નીચે આવી. ઇન ધીસ વે એન એન્ટ ચેઇન વોઝ સૂન ફોર્મડ વિચ સ્લોલી ડ્રોપ્ડ ડાઉન ધ સ્ટીપ સાઈડ. અને આ રીતે આ લોકોએ ચેઇન બનાવી. ચેઇન બનાવી, પણ ચેઇન શેની હતી? કીડીઓની ચેઇન. કઈ રીતે બનાવી? ધ એન્ટ્સ એટ ધ ટોપ બિગેન ક્લાઇમ્બિંગ ડાઉન ઇન ધ પીટ બેકવર્ડ. પાછી પાછી કીડીઓ નીચે ઉતરી. સાથે સાથે એ આગળની કીડીનો ટેઇલ એન્ડ, પૂંછડીનો ભાગ હતો, એ પકડી રાખ્યો એણે. અને આ રીતે કીડીઓની એક સરસ મજાની ચેઇન એ લોકોએ બનાવી. અને એ ચેઇન વિચ સ્લોલી ડ્રોપ્ડ ડાઉન ધ સ્ટીપ સાઈડ. અને એ ચેઇન છે એ જ્યાં લીસો ભાગ હતો, સ્ટીપ હતો, સીધું હતું, સપાટ હતું, એમાં એણે ઉતારી દીધી. વેન ઇટ રીચ્ડ ધ એન્ટ્સ વેઇટિંગ વિથ ધ લોડ્સ. હવે આ બાજુની જે ખાડામાં કેટલીક કીડીઓ ખૂબ ઝાઝો લોડ લઈને ઊભી હતી અને રાહ જોતી હતી કે એક કીડી ઉપર ગઈ છે અને અમારી માટે હેલ્પ આવી રહી છે. આ હેલ્પ જ્યાં સુધી એમના સુધી પહોંચી નહીં. વેન ઇટ રીચ્ડ ધ એન્ટ્સ વેઇટિંગ વિથ ધર લોર્ડ્સ દે ઇઝીલી ક્લાઇમ્બડ અપ ધ ચેઇન એન્ડ કેમ આઉટ એટ ધ ટોપ. આ કીડીઓ સરળતાપૂર્વક આ ચેઇનની ઉપર થઈ અને ચડી ગઈ અને એકદમ સરળતાથી જે સ્ટીપ ભાગ હતો એ સ્ટીપ ભાગમાંથી બહાર નીકળી ગઈ. સચ બિહેવિયર શોઈંગ ધ એડેપ્ટનેસ ઓફ એન્ટ્સ. આ જે બિહેવિયર હતું, આ જે વર્તન હતું, એ કીડીઓની એડેપ્ટનેસ એટલે નિપુણતા બતાવે છે. સચ બિહેવિયર શોઈંગ ધ એડેપ્ટનેસ ઓફ એન્ટ્સ હેઝ બીન નોટિસ્ડ એન્ડ સ્ટડીડ બાય મેની. એ નોટિસ કર્યું ઘણા લોકોએ અને ઘણા લોકોએ એનો સ્ટડી પણ કર્યો. સચ બિહેવિયર શોઈંગ ધ એડેપ્ટનેસ ઓફ એન્ટ્સ હેઝ બીન નોટિસ્ડ. ફરીથી પેસિવોઝ આવ્યો. એન્ડ હેઝ બીન સ્ટડીડ બાય મેની. નાવ સાયન્સ હેઝ ડિસ્કવર્ડ સમથિંગ અબાઉટ આન્ટ લાઈફ વિચ સીમ ટુ શો ધેટ ધ ઇન્ટેલિજન્સ ઓફ ધીઝ ટાઇની ક્રીચર્સ ઇઝ વેરી ક્લોઝ ટુ હ્યુમન ઇન્ટેલિજન્સ. આ વાક્ય બહુ અગત્યનું છે. સાયન્સ હેઝ ડિસ્કવર્ડ, પૂર્ણ વર્તમાન કાળ, એક્ટિવ વોઇસ. પેસિવ વોઇસ હોય તો એમાં બીન હોય. નાવ સાયન્સ હેઝ ડિસ્કવર્ડ સમથિંગ અબાઉટ એન્ટ લાઈફ વિચ સીમ ટુ શો. હવે એણે શું સાયન્સે ડિસ્કવર કર્યું? કે ધ ઇન્ટેલિજન્સ ઓફ ધીસ ટાઇની ક્રીચર્સ. આ નાનકડા ક્રીચર્સ એટલે પ્રાણી, આ નાનકડા જીવ જંતુનું ઇન્ટેલિજન્સ ઇઝ વેરી ક્લોઝ ટુ હ્યુમન ઇન્ટેલિજન્સ.
માનવની બુદ્ધિમત્તાથી ખૂબ નજીક છે. નોટ ઓલ સાયન્ટિસ્ટ કન્સિડ ટુ ધીસ વ્યૂ, બટ યુ મે લુક એટ સમ ઓફ ધીસ ફેક્ટ્સ એન્ડ ફોર્મ યોર ઓન ઓપિનિયન. એવું જરૂરી નથી કે બધા જ સાયન્ટિસ્ટ છે એ આની સાથે સહમત થઈ શકે, પણ તમે આ કેટલાક જે ફેક્ટ છે એ તમે જુઓ અને તમે તમારો પોતાનો ઓપિનિયન બાંધી શકો. ધીઝ આર એન્ડ્સ ધેટ ડુ ફાર્મિંગ. હવેના પેરેગ્રાફની અંદર કેટલાક પ્રકારની કીડીઓ વિશે આપણને કહેવામાં આવશે. એક કીડીઓનો એવો પ્રકાર છે કે જે ફાર્મિંગ કરે છે, એટલે કે જે ફાર્મર્સ છે. યુ મે નો ધેટ ઇટ વોઝ અ બિગ લીપ ફોર હ્યુમન પ્રોગ્રેસ વેન મેન ગેવ અપ બિંગ ફૂલ ટાઈમ હન્ટર એન્ડ ટુક ટુ ફાર્મિંગ. હવે જ્યારે આપણે આદિમાનવના યુગમાં જઈએ તો માણસે, માનવ જાતિએ ગીવ અપ એટલે છોડી દેવું, અને એનું ભૂતકાળ શું છે, ગેવ અપ એટલે છોડી દીધું. માણસ જાતિએ જ્યારે છોડી દીધું, શું છોડી દીધું, ફૂલ ટાઈમ હન્ટિંગ. આખો દિવસ ફૂલ ટાઈમ હન્ટિંગ કરવાનું, એટલે કે શિકાર કરવાનું જ્યારે માણસે છોડી દીધું અને એણે ફાર્મિંગ કરવાનું ચાલુ કર્યું, આ ઘટના છે એ માનવ જાતિ માટે ઇટ વોઝ અ બિગ લીપ. લીપ એટલે કૂદકો. આદિમાનવમાંથી આધુનિક માનવનો આ એક બહુ મોટો માઇલસ્ટોન છે. કયો માઇલસ્ટોન છે, કે માણસે ફૂલ ટાઈમ હન્ટર એટલે શિકાર કરીને ખોરાક ખાતા હતા એ છોડી અને પોતે ફાર્મિંગ ચાલુ કરી દીધું. જ્યારે આ ટાઇની ક્રીચર્સ તો ફાર્મિંગ કરે જ છે. સીમિંગલી ધ અમ્બ્રેલા એન્ડ્સ ઓફ સાઉથ અમેરિકા હેવ ટેકન ધ સેમ સ્ટેપ ઇન ધ સ્મોલર વે. અમેરિકામાં જો સાઉથ અમેરિકામાં જોવા મળતી આ નાનકડી કીડીઓએ આવું જ કંઈક કદમ લીધું છે. They are called by the name because they are often seen carrying large piece of leaf over their heads like an umbrella. હવે આ કીડીઓનું નામ અમ્બ્રેલા એન્ટ્સ કેવી રીતે પડ્યું, તો એમને જોવા મળે છે, અવારનવાર લોકોએ એને જોઈ છે, એના માથા પર લાર્જ પીસ ઓફ લીફ, આખું પાંદડું તો એ લોકો ઉંચકી ન શકે, પણ કીડીઓ પાંદડાનો એક મોટો ટુકડો એના માથા ઉપર અમ્બ્રેલાની જેમ, છત્રીની જેમ લઈ જતા લોકોએ એને જોયા છે. ધે ટેક ધીસ પીસીસ ઓફ લીફ ટુ ધર નેસ્ટ્સ વેર ધે ચ્યુ ધેમ અપ નાઇસલી. હવે આ પાંદડાનું એ લોકો શું કરે છે, તો ધે ટેક, સાદો વર્તમાન કાળનું આ વાક્ય છે, ધે ટેક ધીસ પીસીસ ઓફ લીફ ટુ ધર નેસ્ટ્સ, પોતાના માળામાં આ પાંદડાઓ એ લઈ જાય છે. વેર ધે ચ્યુ ધેમ અપ નાઇસલી, જ્યાં એ લોકો બહુ સરસ રીતે એને ચ્યુ કરે છે, એટલે એકદમ ચાવે છે. આફ્ટરવર્ડ્સ ધે મેક બેડ્સ ઓફ ધીઝ ચ્યુડ અપ લીવ્સ, અને થોડા સમય પછી તેઓ આ જે ચ્યુડ અપ એટલે ચાવેલું જે ફૂડ છે એનો એક બેડ બનાવે છે. બેડ બનાવવો એટલે ક્યારો બનાવવો. ઓન ધીઝ બેડ્સ ગ્રોઝ અ કાઇન્ડ ઓફ ફંગસ, અને આ જે બેડ એટલે ક્યારો એ લોકો બનાવે છે એમાં એક ચોક્કસ પ્રકારની ફંગસ ગ્રો થાય છે. ગ્રો થવું એટલે ઉગવું. વિચ ઇઝ ધ ફૂડ ઓફ એન્ટ્સ, અને આ જે ફંગસ છે એ કીડીઓનો ખોરાક છે. તો પહેલાં એ લોકો શું કરે છે, કોઈ એક ચોક્કસ પાંદડાના લીફને એ લોકો માથા પર ઉંચકી લઈ આવે છે પોતાના નેસ્ટમાં, પછી એને ચાવે છે, પછી એનો મોટો બેડ બનાવે છે અને એના ઉપર એ ચોક્કસ પ્રકારની ફંગસ થાય છે અને એ ફંગસ એ કીડીઓનો ખોરાક છે. ધેન ધેર આર એન્ટ્સ ધેટ ડોમેસ્ટિકેટ કાઉઝ એન્ડ મિલ્ક ધેમ. એક એવા પ્રકારની કાવ છે કે જે પોતે ડોમેસ્ટિકેટ કાઉઝ એન્ડ મિલ્ક ધેમ, પાળવું, ગાયને પાળે છે અને એને દૂધ દોવે છે. વોટ વી હેવ કોલ્ડ કાવ આર અ કાઇન્ડ ઓફ ગ્રીન ફ્લાય.
હવે જેને આપણે કાઉ તરીકે રાખીએ છીએ કે એ લોકો ગાયને પાળે છે અને એમાંથી દૂધ એ લોકો એમાંથી મેળવે છે, એ ગાય કેવી, આપણે જે ગાય છે એવી નહીં, પણ એક ચોક્કસ પ્રકારની ગ્રીન ફ્લાય હોય છે. ધીઝ આર ફાઉન્ડ ઓન રોઝ લીવ્સ એન્ડ ઓન ધ લીવ્સ ઓફ બીન્સ. આ ક્યાં જોવા મળે છે આ પ્રકારની ચોક્કસ પ્રકારની ગ્રીન ફ્લાય? તો કે ભાઈ એ રોઝ લીવ્સ અને બીન્સ એટલે કઠોળના પાંદડા ઉપર અને ગુલાબના પાંદડા ઉપર આ જોવા મળે છે. ધે ગીવ આઉટ સ્વીટ હની લાઇક લિક્વિડ વિચ ધ એન્ટ્સ રેલિશ અલોટ. એ હની લાઇક લિક્વિડ, એક ચોક્કસ પ્રકારનું મધ જેવું મીઠું ગળ્યું પ્રવાહી એના શરીરમાંથી નીકળે છે અને એ કીડીને બહુ ભાવે છે. સો ધ એન્ટ્સ ટેક ધીસ ગ્રીન ફ્લાઇઝ ટુ ધેર નેસ્ટ્સ એન્ડ કીપ ધેમ ધેર. તો આ કીડીઓ છે એ ગ્રીન ફ્લાઇઝને પોતાના નેસ્ટમાં લઈ જાય છે અને ત્યાં એને ખાસ રાખે છે. આગળ પણ થોડીક પ્રોસેસ છે એ આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોશું. આ લેક્ચર્સની અંદર આપણે બે પ્રકારની કીડીઓની વાત કરી, એક તો અમરેલા એન્ટ્સ કે જે લોકો ફાર્મિંગ કરે છે અને બીજી છે એ એવા પ્રકારની કીડીઓ છે કે જે ડોમેસ્ટિકેટ કરે છે કાઉને. તો આ બંને પ્રકારની કીડીઓ છે એના ઉપરથી એમ જોવા મળે છે કે જે માણસ જેટલો ઇન્ટેલિજન્ટ છે એટલી જ ઇન્ટેલિજન્સ કીડીઓમાં પણ જોવા મળે છે. તો આ સાથે આપણે આવતા લેક્ચરની અંદર આ પાઠ સંપૂરો કરી દઈશું. ત્યાં સુધી તમે બરાબર અત્યાર સુધીના જે વિડીયોઝ છે એ બરાબર જોઈ લેજો. ગયા વીકનું હોમવર્ક મારે સેન્ડ કરવાનું બાકી છે, એ બધું જ હું તમને સેન્ડ કરી દઈશ. તમને મારે એસેઝ અને ઇમેલ્સ પણ આપવાના છે, એ પણ હું તમને PDFમાં સેન્ડ કરી દઈશ. સરસ મજાની તૈયારી કરજો, એક્ઝામ હમણાં જ આવવાની છે એમ માનીને તૈયારી કરજો. ખાસ તો તમારા અક્ષર અને તમારું પ્રેઝન્ટેશન, તમને લોકોને ખૂબ બોર્ડ વર્કથી મેં તમને ક્લાસમાં શીખવાડ્યું છે કે તમારું પ્રેઝન્ટેશન કેવું હોવું જોઈએ, પેપરમાં તમારું લખાણ કેવું હોવું જોઈએ, ચેકચાક વગરનું, એક સરખા અક્ષરો, ફૂલસ્ટોપ પછીનું, કેપિટલનું ધ્યાન રાખવાનું, પેરેગ્રાફનું ધ્યાન રાખવાનું, આ બધી જ બાબતો સાવ સામાન્ય લાગે પણ એક્ઝામમાં માર્ક્સ સ્કોર કરવા માટે આ અત્યંત અગત્યની ટિપ્સ છે. એટલે લખવાની પ્રેક્ટિસ ખાસ કરજો. તમે ગ્લોસરી બરાબર પાકી કરી નાખી હશે, નિયરેસ્ટ મિનિંગ તમને બરાબર સમજી અને એનો યાદ રાખજો. તમે વ્યવસ્થિત તૈયારી કરશો તો સફળતા તમારી જ છે. સફળતા અઘરી નથી, પણ એના માટે થોડીક મહેનત કરવી પડે. વગર મહેનતને તો કંઈ નથી મળતું. તો તમે આ એક વાત સમજશો અને એની માટે થઈને જે ગયા વર્ષે પણ આપણે ખૂબ ચર્ચા કરી છે એના ઉપર આપણે એસેસ પણ લખ્યા છે, ધ ઇમ્પોર્ટન્સ ઓફ હાર્ડવર્ક ને એ બધા એસે તમારી નોટમાં છે જ. પાકા કરો, ફરીથી લખો, એટલે તમારા અક્ષર સારા થાય. ત્યાં સુધી સ્ટે હોમ, સ્ટે સેફ. સમગ્ર વિશ્વની અંદર જે પેન્ડામિક છે, આ રોગચાળો છે, એનાથી ઈશ્વર બધાની રક્ષા કરે અને આપણે જલ્દી એમાંથી મુક્ત થઈ જઈએ. ત્યાં સુધી ઓલ ધ બેસ્ટ, ટેક કેર, ગુડ બાય, એન્ડ યસ આઈ મિસ યુ ઓલ વેરી મચ, રિયલી આઈ મિસ યુ, ગુડ બાય.